नमस्ते विद्यार्थी मित्रों, ज्ञानपंत विद्यालय धोरण त्रण विषय गणित। विषय गणित में आज आप प्रकरण पांच में ज्यां अधूरू मूक्यू तू यहाँ चालू करवानू छे। तो बधा बाळको गणितनी स्वाध्याय पोथी बहार काढशे। स्वाध्याय पोथी में प्रकरण पांच मारे पेज नंबर 75 छे। प्रकरण पांच में प्रश्न नंबर पांच। प्रकरण पांच शू छे तो कि आकारो अने भात, अलग अलग आकारों आपणे जोया। आगळ शुं जोयुं तो कि केटला खूणा छे ई गणा एने अंक साथे जोड्या। पछी डागलामां केटला गोळ छे, त्रिकोण चोरस लंबचोरस ई गणी लख्या अने एमां जे कलर कीधा हता ई तमे बधाए पूरी लीधा हशे। गणेश स्वाध्याय पोथी बहार काढो, प्रकरण पांचमां प्रश्न नंबर पांच खोलो। पेन्सिल अने रबर हाथमां लई लेवाना छे। जो एमां प्रश्न पांच, वस्तुओना आकारों ने नाम साथे जोड़ो। वस्तु आपी छे, कई वस्तुनो कयो आकार छे आपणे एने एनी साथे जोड़वाना छे। पोस्ट कार्ड एटले के आपणे टपाल लखीने एनु कार्ड छे। पछी आ शंभु एटले शंकु, एटले आने शुं कहेवाय शंकु, जे आपणे दिवाळी उपर फुवारा करी छी ने ते। त्यार पछी छे पासो। शू छे पासो? आ शू छे? सेल। आ छे सूरज अने आ छे कोणमापक। हवे आनो आकार तमने केवो लागे छे तो के लंबचोरस। आने शू कहेवाय? शंकु आकार कहेवाय। शू कहेवाय? शंकु आकार। त्रिकोण नहीं कहेवानो, आने शंकु आकार गणाय। राउंड उपर छे, पछी आ શું ગણાશે? ચોરસ છે। પાસો કેવો હોય? ચોરસ। આને કેવો આકાર કહેવો? લાંબુ છે ને ગોળ છે તો આને નળ આકાર કહેવાય। કેવો કહેવાય? નળ આકાર, લાંબો હોય અને ગોળ હોય। આ કેવું છે તો કે આ તો વર્તુળ જ છે। આને ગોળ કહેવાય, આને ગોળ નો કહેવાય, આને નળ આકાર કહેવાય। આને ત્રિકોણ કહેવાશે। શું કહેવાશે? ત્રિકોણ। સમજાણું? હવે બધાને એના આકાર સાથે જોડશું। આ છે લંબચોરસ, તો લંબચોરસ અહીંયા લખેલું છે ઈ કાર્ડને એની સાથે। ચાલો જોઈડું બધા બાળકોએ। ત્યાર પછી આ કેવો આકાર ગણાશે તો કે શંકુ આકાર, તો એને એની સાથે જોડશું। જોઈડું? પછી આને કેવો આકાર ગણાશે તો કે ચોરસ, તો એને એની સાથે જોડો ચોરસ સાથે। જોઈડું બધા બાળકોએ? ત્યાર પછી આ કેવો આકાર મેં કીધો તમને તો કે નળ આકાર, તો એને એની સાથે જોડો। પછી આ ત્રિકોણ, તો એને એની સાથે, અને આ કેવો આકાર છે તો કે વર્તુળ, તો એને એની સાથે જોડો। ચાલો જોડું બધા બાળકોએ। ત્યાર પછી જુઓ પ્રશ્ન નંબર છ, વસ્તુઓને આકાર તથા રંગ સાથે જોડો। પહેલાં વસ્તુઓને જોડશું અને પછી એને રંગ સાથે જોડશું। લખોટી આપી છે, લખોટીનો આકાર કેવો છે તો કે ગોળ, તો એને ગોળ સાથે જોડ્યું। જોડ્યું ને? પછી આમાં કલર કેવો? લાલ, તો એને લાલ કલર સાથે જોડ્યું। હવે આ જુઓ રોટલી, રોટલીનો આકાર કેવો ગણાશે તો કે લંબગોળ જેવી હોય, સાવ ગોળ નથી, તો રોટલીને આ લંબગોળ સાથે જોડશું। પછી એનો કેવો કલર છે? પીળો, તો એને પાછો આ પીળા કલર સાથે જોડશું। થઈ ગયું આખું? પછી તો કે આ તમને પિરામિડ જેવું ત્રિકોણ જેવું આપેલું છે, આનો આકાર કેવો છે તો કે ત્રિકોણ, તો એને ત્રિકોણ આકાર સાથે જોડશું। હવે ત્રિકોણ આકારનો રંગ કેવો છે તો કે લીલો, તો અહીંયા તમને નીચે લીલો રંગ આપ્યો છે એની સાથે એને જોડો। જોયડું? ત્યાર પછી તમને બસ આપી છે, તો બસ કેવા આકારની થશે? લંબચોરસ। બસ કેવા આકારની થાય તો કે લંબચોરસ આકારની, તો એને એની સાથે જોડો લંબચોરસ સાથે। લંબચોરસમાં કેવો કલર છે તો કે દૂધિયા બ્લુ ઉપર, તો એને ઈ કલર સાથે જોડવાનું છે। ત્યાર પછી જુઓ બોક્સ જેવું આપ્યું છે, એનો કેવો આકાર છે તો કે એનો ચોરસ આકાર છે। તો ચોરસ આકાર ક્યાં? તો કે આર્યો, એને એની સાથે જોડો। જોયડું? ત્યાર પછી ચોરસમાં કેવો કલર? તો કે બ્લેક કલર, તો એને
आ ब्लेक कलर साथ जोड़ो। जोड़ाई गया झोड़का, जोड़ाई गया ने। त्यार पछी नु पेस करो, पांच पाछळनो पेस कर्यो ने एमां जो पांच टुकड़ावाड़ा 10 ग्राम ना आधारे नीचेना प्रश्नना जवाब लखो तथा सूचना मुजब आकृतिओ बनावो। आ तमने 10 ग्राम आपेलू छे, केटला टुकड़ा 1 2 3 4 5 चौरस छे। जो हूँ तमने बताऊँ आ रीतनू छे चौरस, बराबर। हवे पेलू शू छे, आ 10 ग्रामना त्रिकोण केटला छे तो कि 1 2 3 केटला छे, केटला छे त्रिकोण 1 2 3। कया कया अंक त्रिकोण दर्शावे छे तो कि 2 1 5 2 1 5 त्रणे त्रण शू दर्शावे छे त्रिकोण। आ 10 ग्राममां कया बे अंकवाड़ा आकारों सरखा छे तो कि 2 5 नंबरनू त्रिकोण केवा छे, बे सरखा छे तो 2 5। आ 10 ग्राममां कयो अंक चौरस दर्शावे छे तो कि 3 नंबरनो अंक। आ 10 ग्राममां कया बे अंकवाड़ा आकारों जोड़वाथी चौरस बने छे, तमे 2 5 ने सामे सामे जोड़ो तो चौरस थई जाए। तो एमां लखो 2 5 वच्चे आवी रीतना अल्पविराम, एटले 25 लागे नहीं। लेखू बधाए, हवे जुओ नीचे शू सूचना आपी छे। 10 ग्रामना 2 नाना त्रिकोणवाड़ा टुकड़ा परथी नीचे मुजबना आकार बनावो। आपणे एमां आकार दोरशू, शू करवाना छे, दोरवाना छे। जो त्रिकोण तमने आप्यो छे तो आए त्रिकोण दोरशू। चालो दोरू बधाए त्रिकोण व्यवस्थित रीते। चालो त्रिकोण दोराई गयू, પછી આ લંબચોરસ જેવું, પેલા આમ ત્રાસું લીટું, પછી અહીંયા આમ નાનું ત્રાસું લીટું આ રીતનું, પછી આને આમ જોડી દેવાનું। અહીંયા લીટું ઉપરથી ત્રાસું પણ આ નીચેથી લાંબું આ રીતે જોડી દેવાનું, એટલે લંબચોરસ જેવું થયું। પછી ચોરસ, ચોરસ દોરાઈ ગયું। ત્યાર પછી નીચે જુઓ તમને શું શું આપ્યું છે। જુઓ નીચે શું કીધું છે, જુદા જુદા 5 ટુકડાવાળા 10 ગ્રામની નીચે મુજબ આકારો બનાવો અને ચોટાડો। હવે આપણે સ્વાધ્યાય પોથીમાં ચોટાડવાના નથી, કેમ કે આ ચોટાડવાવાળી વસ્તુ આપણે પરીક્ષામાં લેતા નથી। તમને હું એક નમૂનો કરીને બતાવું છું, એ જ રીતે થાશે। બાકી આપણે આમાં સમજશું કે કયો ખૂણો ક્યાં આવે છે, બરાબર। જો આ રીતે ચોરસ હોય છે 10 ગ્રામ, મેં આ પાઠ્યપુસ્તકમાંથી કાપેલો છે। હવે એમાં તમને આકાર આપ્યા છે ચોરસમાં, 1 1 2 3 4 5 2 અને 5 ત્રિકોણ સરખા છે, એક ત્રિકોણ જોઈ મોટો છે, ચોથા નંબરમાં લંબચોરસ, ત્રીજા નંબરમાં ચોરસ। પહેલાં આપણે એને કાપી નાખશું। હવે જુઓ તમે, મેં કાપી નાખ્યા છે, આવા નાના નાના ટુકડા કરી નાખ્યા છે નંબર મુજબ। હવે તમે આકૃતિમાં જુઓ, પેલું ટે આ ત્રિકોણ છે એ કયા નંબરનું છે તો કે 1 નંબરનું ત્રિકોણ છે। અહીંયા 1 નંબરનું ત્રિકોણ છે તો 1 લખો। હવે આપણે 1 નંબરનું ત્રિકોણ મૂકશું, અહીંયા મેં 1 નંબરનું ત્રિકોણ મૂક્યું। પછી આ જે આપ્યું છે એ શું છે તો કે ચોરસ છે, કયા નંબરનું તો કે 3 નંબરનું છે, તો 3 નંબરનું ચોરસ મૂકશું, પણ કઈ રીતે મૂકવાનું તો કે ત્રાસું આ રીતે મૂક્યું। ત્યાર પછી જો અહીંયા તમને ત્રિકોણ આપેલું છે કયા નંબરનું તો કે 5 નંબરનું, અહીંયા આપણે 5 નંબરનું ત્રિકોણ મૂકશું,
મૂકું ત્યાર પછી આયા પાછું એક ત્રિકોણ થાશે કયા નંબરનું તો કે બે નંબરનું આયા બે નંબરનું ત્રિકોણ હવે આ કયો આકાર છે તો કે લંબચોરસ એને કઈ રીતે મૂકશો તો કે આ રીતે તમારે જે ઉપરની આકૃતિ છે એ નીચે આકૃતિ કમ્પ્લીટ થઈ 10 ગ્રામના ટુકડાને મેં આ રીતે કમ્પ્લીટ કરી અને ગોઠવા છે મોટા એક ત્રિકોણ પછી 3 નંબરનું ચોરસ 5 નંબરનો ત્રિકોણ 2 નંબરનો ત્રિકોણ અને 4 નંબરનું લંબચોરસ લાગે છે એના જેવું ચોટાડું નથી એટલે સેજ આડાવડું થઈ જાય છે બાકી એના જેવું જ ચિત્ર તૈયાર થાય છે આપણે ચોટાડવાનું નથી ખાલી સમજવાનું જ છે ચાલો ત્યાર પછીના પેજ ઉપર ચાલો ત્યાર પછીનું ચિત્ર જોવો આ આ ત્રિકોણ કયા નંબરનું તો કે 5 નંબરનું આ કયું ચિત્ર બન્યું ચોરસ તો 3 નંબરનું પછી અહીંયા ત્રિકોણ બનશે 2 નંબરનું 5 અને 2 સરખા આ કયો આકાર બને છે તો કે લંબચોરસ એટલે 4 નંબરનું અને મોટું છેલ્લે ચિત્ર રહ્યું એ 1 નંબરનું તમારે આ રીતે લખી નાખવાનું છે હવે હું તમને મૂકીને બતાવું છું પહેલાં 5 નંબરનું ત્રિકોણ તો આ રીતે ગોઠવશું પછી 3 નંબરનું ચોરસ તો આ રીતે આવશે ત્યાર પછી 2 નંબરનું ત્રિકોણ ઈ આ રીતે આવશે પછી 4 નંબરનું લંબચોરસ જેવું છે તે ચાલો 4 નંબરનું અહીંયા મૂકું પછી આ 1 નંબરનો ત્રિકોણ ઈ અહીંયા મૂકશું થઈ ગયું એના જેવું દેખાય છે આપણે ચોટાડવાનું નથી ખાલી ચાલો થઈ ગયું 5 નંબરનો ત્રિકોણ આ રીતે મૂકવાનો છે 3 નંબરનું ચોરસ આ રીતે 2 નંબરનો ત્રિકોણ આ રીતે 4 નંબરનું લંબચોરસ આ રીતે અને 1 નંબરનો ત્રિકોણ આ રીતે લાગે છે એના જેવું ચિત્ર કદાચ આપણાથી ગોઠવવામાં ભૂલ થાય તો વળી વ્યવસ્થિત ગોઠવી દેવાનું ચોટાડવાનું નથી ખાલી સમજવાનું જ છે ચાલો ચાલો ત્યાર પછી નીચેનું ચિત્ર જોવો અહીંયા કયો ત્રિકોણ લેવાનો તો કે 2 નંબરનો ત્રિકોણ પછી ચોરસ 3 નંબરનું પછી આ લંબચોરસ 4 નંબરનું વળી અહીંયા એક ત્રિકોણ છે એ 5 નંબરનો અને અહીંયા 1 નંબરનો મોટો ત્રિકોણ પહેલાં કયો ત્રિકોણ તો કે 2 નંબરનો લીધો ત્યાર પછી ચોરસ 3 નંબરનું ત્યાર પછી લંબચોરસ ત્યાર પછી 5 નંબરનો ત્રિકોણ ચાલો 5 નંબરનો ત્રિકોણ મૂકી દીધો પછી 1 નંબરનો થયું એના જેવું ચિત્ર થયું ને હવે એના નીચેનું જોશું આ મોટો ત્રિકોણ છે એ 1 નંબરનો લાંડું ચોરસ છે એ 3 નંબરનું પછી અહીંયા નાનો ત્રિકોણ આવ્યો એ 2 નંબરનો અને અહીંયા ત્રિકોણ આવ્યું એ 5 નંબરનું હવે એ રીતે આપણે ગોઠવશું 1 નંબરનું ત્રિકોણ પછી 3 નંબરનું ચોરસ પછી 2 નંબરનો ત્રિકોણ પછી 5 નંબરનો ત્રિકોણ અને છેલ્લે લંબચોરસ થયો એના જેવો આકાર સેમ થયો ને આપણે પરીક્ષામાં પૂછતા નથી ચોટાડવાની વસ્તુ છે એટલે ખાલી શીખવા માટે પ્રવૃત્તિ જેવું છે જે આપણે જોઈ લીધું તમારે ચોટાડવાનું નથી ખાલી રીતે આ રીતે મેં જે દોરાવ્યું છે કે 1 નંબરનો 3 નંબરનો 2 નંબરનો 5 એ ખાલી તમારે લખી લેવાનું છે અહીંયા તમે 2 ત્રિકોણ પણ મૂકી શકો 4 અને 5 એમ પણ થઈ શકે ચાલો ત્યાર પછીનું પેજ ચાલો ત્યાર પછીના પેજમાં પ્રશ્ન નંબર 8
सात टुकड़ावाड़ा 10 ग्राम थी नीचे मुजबना आकारों बनावो अने चोटाड़ो। जे आपणे 5 टुकड़ामां जोयुं ई ज रीते आ 7 टुकड़ानुं छे। आमां आपणे चोटाड़ता नथी, एक मैं तमने नमूनो करीने बतायवो 5 टुकड़ानो, ई ज रीते आ 7 टुकड़ानो छे। जो तमने आ चोरस आप्युं छे एमां तमे कया कया आकार बेसाड़ी शको, तो कि आ 3 नंबरनो त्रिकोण, पछी 2 नंबरमां शुं छे तो कि आ लंबचोरस जेवुं छे ई बेसाड़ी शकी, पछी 1 नंबरનું ત્રિકોણ અને 5 નંબરનું ત્રિકોણ નાનું છે, આ આપણે પાઠ્યપુસ્તકમાં જોઈ ગયા છીએ। 6 અને 7 નંબરના ત્રિકોણ બે કેવા છે? સરખા છે। જ્યારે 3 અને 5 નંબરના ત્રિકોણ સરખા છે। 1 નંબરનું ત્રિકોણ મોટું છે, 4 નંબરનું ચોરસ અને 2 નંબરનું લંબચોરસ। હવે આ આકૃતિમાં કઈ રીતે બેસાડી શકી? તો કે આયા અને આયા બે ત્રિકોણ કેવા થશે? બે સરખા અને મોટા, તો 6 નંબરનું અને 7 નંબરનું આવશે। પછી અહીંયા તો કે અહીંયા આ રીતે ત્રિકોણ કરી શકી, તો આ કયા નંબરનું આવશે? 3 નંબરનું। અહીંયા ત્રિકોણ કરી શકી તો અહીંયા 5 નંબરનું, નાના સરખા ત્રિકોણ 3 અને 5 નંબરના, ને આ મોટું ત્રિકોણ એટલે કયા નંબરનું? તો કે 1 નંબરનું થઈ ગયું। ત્યાર પછી ચોરસ આપ્યું છે, આમાં કઈ આકૃતિ બેસાડી શકી? તો કે વચ્ચોવટ લીટો કર્યો એટલે આ મોટું ત્રિકોણ થયું 1 નંબરનું, વચ્ચે 2 નાના કઈ નાનો કર્યો એટલે 2 નાના નાના 3 અને 5 નંબરના। ત્યાર પછી આ ત્રિકોણ કર્યું કયા નંબરનું? તો કે 1 નંબરનું। પછી અહીંયા ત્રિકોણ કર્યું એ કયા નંબરનું? તો કે 5 નંબરનું। પછી અહીંયા જે આ લંબચોરસ જેવો આકાર જેવું થાય છે એ શું આવશે? 2 નંબરનું। અહીંયા ત્રિકોણ કર્યું, ચાલો આ 3 નંબરનું ત્રિકોણ બન્યું, પછી આ લંબચોરસ 2 નંબરનું, પછી અહીંયા ત્રિકોણ બનશે એ 5 નંબરનું, એક અહીંયા ત્રિકોણ બને એ 1 નંબરનું, વળી પાછું એક ત્રિકોણ બને છે આ 1 નંબર જેવડું જેવડું, એટલે અહીંયા પણ કયો નંબર આવશે? 1। પછી આ બે ત્રિકોણ મોટા છે અને સરખા, તો કયા નંબર? 6 નંબર અને 7 નંબર। સમજાણું કઈ રીતે હતું? એ 1 નંબર 2 વાર આવ્યો છે, 4 નંબરનું આવ્યું નથી, કેમ કે ચોરસ આકાર ક્યાંય છે નહીં। વ્યવસ્થિત રીતે તમારે આ રીતે લખી લેવાનું છે, ચોટાડવાનું નથી। અસ્તુ, જય હિન્દ।